विद्यार्थी मित्रों, पार्ट बी धोरण 10 અને તમારો પાઠ છે આપણા વારસાનું જતન. તો પેજ નંબર 55 ઉપર અત્યારે મેં તમને કીધું કે વારસાના જતન માટે વિદ્યાર્થી તરીકે તમારી કઈ ભૂમિકા હોઈ શકે એવો પ્રશ્ન બી પૂછાય, અને ચોપડીમાંથી પણ પૂછાય કે વારસાના જતન માટે આપણી ભૂમિકા વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને શું આવડવું જોઈએ? તો વારસાના ઉદાહરણો આવડશે તો આ જવાબ તમે ખૂબ સારી રીતે લખી શકશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હું તમને પ્રાકૃતિક વારસાના ઉદાહરણો બતાવું છું. વિદ્યાર્થી મિત્રો, આપણો વારસો એના મુખ્ય બે પ્રકાર છે, એક પ્રાકૃતિક વારસો અને એક સાંસ્કૃતિક વારસો. મેં તમને અત્યારે જેની પાટીમાં વ્યાખ્યા કરાવી, બરાબર છે ને? તો આપણા પ્રાકૃતિક વારસામાં ઘણી બધી વિશિષ્ટતા છે અને ઘણી બધી વિવિધતા પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, એના ઉદાહરણો આપણે જોઈએ. પર્વતો, નદીઓ, ઝરણા, સાગરો, લાંબા દરિયા કિનારા, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો, આ શું છે? રણ પ્રદેશો, બરાબર છે. વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુઓ, ઋતુઓ, પશુ પક્ષીઓ, પ્રાણીઓ. તો આ આપણો પ્રાકૃતિક વારસો છે. તમને લાગે છે ને કે પ્રાકૃતિક વારસો એ આપણને ખૂબ જ ઉપયોગી છે? વિદ્યાર્થી મિત્રો, પ્રકૃતિ સાથેનો આપણો વ્યવહાર શ્રદ્ધાપૂર્વક હોવાના ઘણા બધા ઉદાહરણો આપણને પંચતંત્રની વાર્તાઓ અને બૌદ્ધ ધર્મની જાતક કથાઓમાંથી મળ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણો જે વારસો છે એ આપણા વિવિધ પ્રકારના ગીતો, તહેવારો, કવિતાઓ, ચિત્રો આ બધાની સાથે પણ સંકળાયેલો છે. અને આપણા વારસામાં આપણે પ્રથમ બબ્બે મતના કારણો પણ કર્યા હતા. ભૂમિ દ્રશ્યો, ભૂમિ આકારો દ્વારા અનેક ભૂમિ દ્રશ્યોનું સર્જન જોવા મળે છે. પછી હતું નદીઓ. નદીઓ શું કહેવાય છે? તો નદીઓ લોકમાતા કહેવાય છે. સિંધુ, ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી આ બધી નદીઓએ ભારતના લોકોના લોકજીવન ઉપર ખૂબ જ અસર કરી છે. અત્યારે હું તમને એની ઉપયોગિતા નથી કરાવતી. આપણે વનસ્પતિ જીવન એ પણ આપણો કેવો વારસો છે? પ્રાકૃતિક વારસો છે. તમને સાથે સાથે મેં તમને કીધું 1-7 પાઠ આ તમારું રિવિઝન છે. તો વનસ્પતિ જીવન, ભારતની પ્રજા આદિ સમયથી પર્યાવરણ પ્રેમી રહી છે, બરાબર? એવું તમને વિધાન સમજાવો પણ પૂછી શકાય. અને પછી તમને આપેલું છે વન્ય જીવન. પ્રાચીન સમયથી ભારત દેશ પ્રકૃતિ પ્રેમી હોવાની સાથે સાથે કેવો છે? તો પ્રાણી પ્રેમી પણ છે, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, સિંહ, વાઘ, હાથી, ગેંડો, શિયાળ, રીંછ, હરણ, રોઝ, સાબર, સસલા, અજગર, બરાબર. આ બધા નામ પણ તમને આવડવા ખૂબ જ જરૂરી છે. સાપ, નાગ, વિવિધ પ્રકારના સાપ હોય છે, નોળિયા, ગો, સાહુડી, આવા અનેક જીવો આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણી જે આગળ મૂળભૂત ફરજો આપી છે ને એમાં પણ લખેલું છે કે આપણે આપણા પ્રાકૃતિક વારસાનું શું કરવું જોઈએ, એનું જતન કરવું જોઈએ, એનું રક્ષણ કરવું જોઈએ. એ આપણી વિદ્યાર્થી તરીકે પણ ફરજ છે. વિદ્યાર્થી મિત્રો, આપણી રાષ્ટ્રીય મુદ્રામાં પણ 4 સિંહ, ઘોડો તથા બળદની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય પણ આપણે પીછાણ્યું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડા સાંસ્કૃતિક વારસાના ઉદાહરણો પણ જોઈ લઈએ. એટલે બંને વારસા પ્રત્યે આપણી ફરજો કઈ છે? આ પ્રશ્નનો ઉત્તર તમે ખૂબ સરસ રીતે લખી શકો, ખરું ને? જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણા સાંસ્કૃતિક વારસાના ઉદાહરણો આપણે જોઈએ, બરાબર. તો આપણા સાંસ્કૃતિક વારસામાં ઉદાહરણો તરીકે છે મંદિરો, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરા, મસ્જિદો, કિલ્લાઓ, ગુંબજો, રાજમહેલો, દરવાજા, ઇમારતો, ઉત્ખનન કરેલા સ્થળો, તેમજ ઐતિહાસિક સ્મારકોનો પણ સમાવેશ કરી શકાય. તો આપણા સાંસ્કૃતિક વારસાના ઉદાહરણો કયા કયા છે? મંદિરો, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરા, મસ્જિદો, કિલ્લાઓ, ગુંબજો,
રાજમહેલો, દરવાજા, ઇમારતો, ઉત્ખનન કરેલા સ્થળો અને શું કહેવાય અને કેટલાક ઐતિહાસિક સ્મારકો પણ છે. વિદ્યાર્થી મિત્રો, આવા ઘણા બધા પ્રશ્નોના ઉત્તરો પણ આપણે ભણ્યા છીએ. તમારો પ્રશ્ન તો એવો છે કે એક વિદ્યાર્થી તરીકે વારસાનું જતન કરવા માટે તમે શું કરી શકો. પણ અત્યારે હું તમને પહેલાં શું કરું છું કે પહેલાં આપણો વારસો કયો કયો છે એની હું જાણકારી આપું છું અને પછી એ જતન કરવા માટે શું કરવું જોઈએ એ પ્રશ્નનો ઉત્તર આપણે પછી ભણીએ. જો વિદ્યાર્થી મિત્રો, ફરીથી યાદ કરાવું છું તમને, બરાબર ભૂલી ગયા હશે તમે, પાઠ વાંચતા રહો. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય મહત્ત્વ ધરાવતા સ્થળોમાં ધોળકા તાલુકાનું લોથલ, ધોળકા તાલુકામાં આવેલું લોથલ, લીંબડી તાલુકામાં આવેલું રંગપુર, બરાબર છે, કચ્છ જિલ્લાનું ધોળાવીરા, રાજકોટમાં રોસડી અથવા શ્રીનાથગઢ વગેરે મુખ્ય છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમને એવો પ્રશ્ન બી પૂછાય કે માત્ર ગુજરાતનો સાંસ્કૃતિક વારસો વર્ણવો, તો પણ તમે લખી શકો અને એનું રક્ષણ કરવું જોઈએ એ સમજ પણ તમને આવે, બરાબર છે. હજુ આપણે થોડા ગુજરાતના સાંસ્કૃતિક વારસાના ઉદાહરણોનો અભ્યાસ ફરીથી એકવાર કરી લઈએ. વડનગરનું કીર્તિ તોરણ, જૂનાગઢમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરાનું સૂર્યમંદિર, બે સૂર્યમંદિર છે વિદ્યાર્થી મિત્રો. આપણા ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું છે એ મોઢેરાનું સૂર્યમંદિર છે. અને ઓડિશા રાજ્યમાં કયું સૂર્યમંદિર છે ખબર છે તમને? ઓડિશા રાજ્યમાં કોણાર્કનું સૂર્યમંદિર છે. કયું છે? ઓડિશા રાજ્યમાં કોણાર્કનું સૂર્યમંદિર. તો ફરીથી ગુજરાતનું આપણે તો અત્યારે ભણી રહ્યા છે, મોઢેરાનું સૂર્યમંદિર. વિદ્યાર્થી મિત્રો, હવે તો તમને થોડા જનરલ પ્રશ્ન પણ પૂછી શકાય. ચાંપાનેરનો દરવાજો, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામનું મુનસર તળાવ, અમદાવાદમાં, અમદાવાદમાં તો ઘણા બધા સ્થાપત્યો છે, ઘણો બધો સાંસ્કૃતિક વારસો આવેલો છે, એ તો ગુજરાતનું સૌથી મોટું શહેર છે. અમદાવાદમાં જામા મસ્જિદ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દહેરા અને પાટણનું સહસ્ત્રલિંગ તળાવ, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢનો મહાબાદ ખાનનો મકબરો, નવસારીની પારસી અગિયારી. તો આ બધા સ્થળો સાંસ્કૃતિક વારસાના જ છે, પણ આને શું કહેવાય? ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો. શું કહેવાય આને? ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો. હવે વિદ્યાર્થી મિત્રો, ધાર્મિક સ્થળો એ પણ આપણો વારસો જ છે ને, બરાબર છે. તો ધાર્મિક મહત્ત્વ ધરાવતા સ્થળો કયા કયા છે? દાખલા તરીકે દ્વારકાધીશનું મંદિર, પાછળ જુઓ વિદ્યાર્થી મિત્રો, પેજ નંબર 4. જગદગુરુ શંકરાચાર્યની શારદાપીઠ, 12 જ્યોતિર્લિંગો પૈકીનું કયું મંદિર છે? સોમનાથ મંદિર, એને સોમેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. 12 જ્યોતિર્લિંગો પૈકીનું સોમનાથ મંદિર. ઉત્તર ગુજરાતમાં અંબા માતાનું મંદિર, બરાબર છે. એ ઉપરાંત બહુચરાજી મંદિર, પાવાગઢમાં આવેલું મહાકાળી માતાનું મંદિર, બરાબર છે. મહાકાળી માતાજી એ પાવાગઢના પંચમહાલ જિલ્લામાં ક્યાં આવેલું છે? પાવાગઢના પંચમહાલ જિલ્લામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ કોઈ સ્થળો જોયા હોય તે તમે જાતે પણ લખી શકો છો કે મંદિરો, મસ્જિદો, આ બધું શું છે? તો આ બધો આપણો સાંસ્કૃતિક વારસો છે, બરાબર છે. એ ઉપરાંત જુઓ વિદ્યાર્થી મિત્રો, ભાવનગર જિલ્લો, જૈન તીર્થ પાલીતાણા, ડાકોર, ખેડા જિલ્લાના ડાકોર ગામે આવેલું કયું મંદિર છે? રણછોડરાયનું મંદિર છે. નીચે પણ વિદ્યાર્થી મિત્રો બીજો પેરેગ્રાફ પણ છે, જુઓ. ગુજરાતના જાણીતા ધાર્મિક, સામાજિક અને પ્રવાસનલક્ષી સ્થળોમાં સાબરકાંઠા જિલ્લા, વિજયનગર, એ ઉપરાંત પોળો, પછી છે અમદાવાદમાં પતંગોત્સવ અને અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ. કયો ઉત્સવ થતો હોય છે? કાંકરિયા કાર્નિવલ. એ ઉપરાંત વડનગરમાં કયો મહોત્સવ છે? તાનારીરી મહોત્સવ. કયો મહોત્સવ છે વડનગરનો? તાનારીરી મહોત્સવ, બરાબર છે.
એ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો અંદર આપેલું છે. મોટેરામાં તાનારીરી ઉત્તરાધ નૃત્ય મહોત્સવ ક્યાં આવે તો મોટેરામાં ઉત્તરાધ નૃત્ય મહોત્સવ ક્યાં આવે છે? મોટેરામાં આવે છે. અને રણોત્સવ ક્યાં આવે છે? છેલ્લું વાક્ય કચ્છ જિલ્લામાં. ક્યાં આવે છે? કચ્છ. હવે એની નીચે શું આપેલું છે? જૈન બૌદ્ધ ધર્મના કેટલાક પ્રવાસના સ્થળો પણ આવેલા છે. તો આ હતો તમારો સાંસ્કૃતિક વારસો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ સીમાં જોઈશું કે વિદ્યાર્થી તરીકે વારસાને સાચવવા માટે તમારે કઈ ભૂમિકા ભજવવી જોઈએ. પાઠ બી તમારું અહીં પૂરું થાય.